नमस्कार जी 24 लाइव न्यूज में आपनु स्वागत छे। आणंद विद्यानगर रोड पर आवेल कृष्णा सेफायर में युनाइटेड किंगडम ने विश्व विख्यात यूनिवर्सिटीओ द्वारा संचालित अवॉर्ड्स फॉर ट्रेनिंग एंड हायर एज्युकेशन नो एसपी यूनिवर्सिटी प्लानर में युवा हृदय आदर्श वक्ता परम पूज्य ज्ञान वत्सल स्वामी द्वारा शुभारंभ करवामां आव्यो छे। 2009 થી સ્ટુડન્ટ વિઝા અને ઇમિગ્રેશનના કાર્યમાં અગ્રેસર એસપી સ્ટડી પ્લાનર યુકે યુએસએ ન્યૂઝીલેન્ડ કેનેડા ઓસ્ટ્રેલિયા સિંગાપોર જર્મની દુબઈ ઇટાલી સ્વીડન માલ્ટા પોલેન્ડ અને આયર્લેન્ડ હંગેરી નોર્થ સાયપ્રસ અને મોરિશિયસની 200થી પણ વધારે વિશ્વવિખ્યાત યુનિવર્સિટીઓ સાથે સંલગ્ન છે। હવે તેમાં યસ કલગીરૂપ અથે સેન્ટરનો આણંદ ખાતે શુભારંભ કરીને વિદેશની અગ્રગણ્ય યુનિવર્સિટીઓમાં શિક્ષણ મેળવવા માટે ઉત્સુક વિદ્યાર્થીઓને નવતર સેવા પૂરી પાડવા જઈ રહ્યો છે। આ પ્રસંગે પરમ પૂજ્ય જ્ઞાન વત્સલ સ્વામીજીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દૃષ્ટિકોણ મુજબ 2025 સુધીમાં ભારત દેશને 5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બનાવવા માટે યુવાનોએ આધુનિક શિક્ષણ પદ્ધતિ અને આદર્શ શિક્ષણ કેળવણી અતિ આવશ્યક છે, જે વિશ્વવિખ્યાત યુનિવર્સિટીઓ દ્વારા સતત નવીન ઇનોવેશન કરી આપવામાં આવે છે। એસપી સ્ટડી પ્લાનરના ડિરેક્ટર શ્રી સિદ્ધિક શાહ, શ્રીમતી અમી શાહ અને શ્રી ભાવિક શાહે વિસ્તૃત માહિતી આપતા કહ્યું હતું કે તેજસ્વી વિદ્યાર્થીઓને ખૂબ જ ઓછા ખર્ચે વિશ્વસનીય ગ્લોબલ એવોર્ડિંગ સંસ્થા અથે દ્વારા કેવી રીતે શિક્ષણ પૂરું પાડવામાં આવે છે તેમજ વિશ્વ પ્રસિદ્ધ યુનિવર્સિટીઓની કેવી રીતે ડિગ્રી મેળવી શકાય છે તે સમજાવાશે। ચીફ એડમિનિસ્ટ્રેશન ઓફિસ શ્રી જયમીન શાહે એસપી સ્ટડી પ્લાનરની હાલમાં કાર્યરત અમદાવાદ ખાતે હેડ ઓફિસ ઉપરાંત આણંદ, કલોલ, સુરત અને અમૃતસરના ભારતીય કેન્દ્રો અને યુકે, કેનેડા તથા આફ્રિકાની વિદેશોમાં આવેલ કેન્દ્રોની માહિતી આપી હતી। વધુમાં તેમણે જણાવ્યું હતું કે આગામી સમયમાં ભારતભરના નગરો શહેરોમાં લગભગ 170 નવા કેન્દ્રો ઓફિસો કાર્યરત થવાથી તેમના દ્વારા અનેક નવા રોજગારનું સર્જન થશે। ઉપર્યુક્ત પ્રસંગને દીપાયમાન કરવા માટે અમૂલ ડેરીના ચેરમેન આરએમ સોઢી સાહેબ ખાસ ઉપસ્થિત રહીને અનેકો અનેક શુભેચ્છાઓ પાઠવી હતી। આજે આ 17 જુલાઈ 2021 રોજ અહીંયા આણંદમાં શ્રી ભાવિક, શ્રી સિદ્ધિકભાઈ અને શ્રી ભાવિકભાઈ બંને જણાના પુરુષાર્થથી એમની આ એસપી સ્ટડી પ્લાનરની ઓફિસનું સુંદર ઉદઘાટન થયું છે। ખૂબ આ ક્ષેત્રમાં પોતે અનુભવી છે એટલે અમદાવાદ ને સુરત અને આફ્રિકા બધી જગ્યાએ આ સુંદર માર્ગદર્શન વિદ્યાર્થીઓને આપી રહ્યા છે। સાથે સાથે હવે આણંદમાં પણ આ વાતની શરૂઆત થઈ છે અને આજે એ પ્રકલ્પ ઉદઘાટન થયું એટલે અમને પણ બહુ આનંદ છે કે વિદ્યાર્થીઓને ખૂબ સારું માર્ગદર્શન મળશે અને આવા સારા માર્ગદર્શનથી વિદ્યાર્થીઓની પણ કારકિર્દી સારી બને અને વિદ્યાર્થીઓ ભણી ગણીને તૈયાર થાય તો પરિવારની પણ પ્રગતિ થાય, સમાજની પણ થાય અને દેશની પણ થાય। આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની દ્રઢ ઈચ્છા છે અને પુરુષાર્થ છે 2025 સુધીમાં ભારત છે 5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બને, એટલે એ તરફ આપણે બધાએ પુરુષાર્થ કરવાનો છે જેનાથી જે થઈ શકે। કારણ કે આપણે, આપણી પેઢી, આપણે ભારતને વિકસિત દેશ જોવો છે, ભારતને મહાસત્તા આપણે જોવી છે અને થશે અને શક્ય છે અને થવાનું છે। તો એની માટે સૌથી અગત્યની વાત છે કે દેશના તરુણો, યુવાનો છે એ શિક્ષિત થાય, સંસ્કારી થાય। એટલે ખાસ બધા વિદ્યાર્થીઓ માટે પણ આ સંદેશ છે કે શિક્ષણ છે એ ખૂબ જરૂરી છે। ધેર ઇઝ નો ઓલ્ટરનેટ ટુ એજ્યુકેશન, કારણ કે સારું ભણતર હોય તો બુદ્ધિશક્તિનો સારો વિકાસ થાય, જે ક્ષેત્રમાં ભણ્યા હોય એ ક્ષેત્રમાં પોતે સારું કાર્ય કરી શકે, જે દ્વારા સમાજ અને દેશની પણ સારી પ્રગતિ થાય અને પોતે ભણ્યા હોય તો પછી એની પછીની પેઢીને પણ સારી રીતે માર્ગદર્શન આપી શકે।
અમારી ફર્મનું નામ એસપી સ્ટડી પ્લાનર એલએલપી છે. અમે અહીંયા સેન્ટર ઓપન કર્યું છે અવોર્ડિંગ બોડીનું, એટીએચઈ સેન્ટર, અવોર્ડ્સ ફોર ટ્રેનિંગ એન્ડ એજ્યુકેશન. એનું ફૂલ ફોર્મ છે અહીંયા યુકેની જે અવોર્ડિંગ બોર્ડ હાયર એજ્યુકેશન, જે યુકેની જે બોડી છે એમાં અમે અહીંયાથી જે યુકેનું સ્ટડી છે અહીંયા સ્ટુડન્ટ્સને કરાવીએ છીએ. જે યુકેમાં સ્ટડી થાય છે એના બેચલરના જે 3 વર્ષ હોય છે એ અમે અહીંયા 2 વર્ષ અહીંયા કમ્પ્લીટ કરાવીએ છીએ, અને ટોપઅપ કોર્સ કરવા માટે અમે યુકે મોકલીએ છીએ. એસપી સ્ટડી પ્લાનર આણંદ બ્રાન્ચમાં અક્રોસ ઓલ ધ બ્રાન્ચીસ ઇન ગુજરાત અને એઝ વેલ એઝ ઇન્ડિયામાં, અને આઈઆઈટીએસમાં ઇન્ટરનેશનલ ઇંગ્લિશ લેંગ્વેજ ટેસ્ટિંગ સિસ્ટમના જે ક્લાસીસ છે જે છોકરાઓને સ્ટુડન્ટ્સને ફોરેન જવા માટે મેન્ડેટરી હોય છે. તો કોવિડ ડ્યુરિંગના ફેઝમાં લોકોને ફાઇનાન્સના બહુ ક્રંચ થયા છે અને ઘણી ફેમિલીને ફાઇનાન્સના ઇસ્યુ થયા છે. તો એવામાં અમે લોકોએ વિચાર્યું કે આપણે સ્ટુડન્ટને હેલ્પ કરવા માટે એમને ઓનલાઈન એજ્યુકેશન ઇંગ્લિશ લેંગ્વેજનું ફ્રી આપવામાં આવશે, અને એના માટે અમારી એક્સપર્ટ ટીમ પણ અવેલેબલ છે. અને ફાયદો એ છે કે ટાઈમિંગ્સ આ ફ્લેક્સિબલ બહુ ટાઈમિંગ હોય છે, અને બચ્ચાઓને એજ્યુકેશન ઘરમાં પણ મળી શકે છે એમના કમ્ફર્ટેબલ ઝોનમાં, એમના સોફાસ, એમના ચેરમાં. એન્ડ બચ્ચાઓ બહુ ખુશ છે, અને વી એઝ અ ડિરેક્ટર અમને પણ વી ફીલ રિયલી પ્રાઉડ કે આપણે ફૂલની તો ફૂલની પાંખડી અમે કંઈક થોડુંક અમારા તરફથી કન્ટ્રીબ્યુટ કરીએ છીએ ફોર ધ એજ્યુકેશન ઓફ આર સોસાયટી. એસપી સ્ટડી પ્લાનર એચઓ અમદાવાદમાં છે, અને અમે આવી રહ્યા છીએ હવે આણંદમાં એટીએચઈ સેન્ટર લઈને, જે યુકેની ગવર્મેન્ટ એપ્રુવ અવોર્ડિંગ બોડી છે, અને જેમાં આપણે અહીંયા જેમ FY, SY અને TY હોય એમ ઇન્ટરનેશનલ એજ્યુકેશનના લેવલ 4, લેવલ 5 અને લેવલ 6 હોય. તો આપણે અહીંયા જ લેવલ 4 અને લેવલ 5 કરાવીએ, જેથી સ્ટુડન્ટને 2 વર્ષનો ટાઈમ અને એક્સપેન્સીસમાં ઘટાડો થાય, અને ત્યાં 1 વર્ષ ડિગ્રી લેવા જાય, એના પછી તરત જ એને PHW મળે છે, જે 2 વર્ષની વર્ક પરમિટ કહેવામાં આવે છે. થેન્ક યુ.